गुड आफ्टरनून विद्यार्थी मित्रों, सेंट सेवियर स्कूल आदिपुर ई क्लास में तमारू हार्दिक स्वागत है। धोरण आठ में गुजराती विषय में पाठ दस अढ़ियाना तेना विषे आज आप अभ्यास करीशू। पाठ दस अढ़ियाना तेना लेखक है स्वामी सच्चिदानंद। तेमनो जन्म 1932 ना रोज थयो हतो। पाटण जिल्लाना समी तालुकानु मुजपुर गाम ए स्वामी सच्चिदानंदनुं वतन। हाल तेओ पेटलाद नजीक दंताली पासे भक्तिनी केतन आश्रम स्थापीने लोक कल्याणनी अनेकविध प्रवृत्तिओ करी रह्या छे। तेओ आपणा आधुनिक युगना क्रांतिकारी विचारो धरावनार संन्यासी छे। मारा अनुभवो, विदेश यात्राना प्रेरक प्रसंगो, धर्म, चालो अभिगम बदलीए, छेली ट्रेन वगैरे पुस्तकोमां समाज, राष्ट्र अने मानव कल्याणना पुरस्कर्ता आ जीवनचिंतकना स्पष्ट अने निडर विचारों वेधकताथी रजू थया छे। आ पाठनो साहित्य प्रकार आत्मकथा छे। अहीं सच्चिदानंदे पोताना जीवन प्रसंगने वर्णन कर्युं छे। आत्मकथाना आ अंशमां विद्याभ्यास माटे लेखकनी लगनी अने ए माटे एमणे करेली मथामण अने वेठेली मुश्किलीओनो प्रेरणादायी चितार रजू कर्यो छे। जिज्ञासा प्रेरक प्रसंग कथा अने संघर्षने परिस्थिति निरूपणने रोचक बनावे छे। आ पाठमां कविए पोताना ज जीवन प्रसंगने सरस रीते अहींया वर्णन कर्युं छे। तो आपणे सौ प्रथम आ पाठना केटलाक अघरा शब्दो एटले के शब्द समजूती पहले जोईए। अढ़ियाना एटले के हालना लगभग 15 पैसा। निस्पृह एटले जेने कशु मेळवानी इच्छा न होय एवू। भाव विभोर एटले लागणीवश। अध्ययन एटले अभ्यास। स्पर्श नहीं करवानो नियम एटले के संन्यासीओ भौतिक संपत्ति ने अनिष्टनु मूळ जाणे छे एटले नाणाने स्पर्श करता नथी ए हकीकतनो अहीं निर्देश छे। याचनावृत्ति एटले मागवानी इच्छा। आगंतुक एटले नवा आवनार। एक ब्रह्मनिष्ठा एटले परमेश्वर एक ज छे एवं समझी एमां निष्ठा राखवी ते। प्रतीति एटले खातरी। लघु कौमुदी एटले संस्कृत भाषाना व्याकरणनुं एक पुस्तक। रवेशी एटले पडाळीए अने प्रतिक्षण एटले के प्रत्येक क्षणे एटले के पड़े पड़। तो आ छे शब्द समजूती। हवे रूढ़िप्रयोग जोईए। हिलोड़े चढ़वू एटले भीड़ रूपे एकठा थवू, भेगू थवू। तालावेली लागवी एटले आतुरता, चटपटी, तालावेली। ढीलाढस थई जाऊं एटले साव ढीला थई जाऊं। तो आ छे रूढ़िप्रयोग। बाळ दोस्तो, आ पाठमां अढ़ियाना एटले के हालना 15 पैसा। तो लेखकने ए 15 पैसा माटे केवी केवो संघर्ष करवो पड़े छे ए आ पाठमां वर्णन करवामां आव्युं छे। एटले के स्वामी सच्चिदानंदने विद्याभ्यास माटे अतिशय लगनी हती, एमने बहु भणवानी तालावेली हती। तो तेओ पोतानुं गाम छोड़ीने संस्कृत भणवा माटे वृंदावन जवानुं नक्की करे छे। अने मथुरामां ज्यारे चारे बाजु गंदकी जोईने तेमने खूब ज दुःख थाय छे। तो ए वखते विदाय आपती वखते गाम लोको सच्चिदानंद ने एटले के आ लेखकने 30 रुपया आपे छे। अने आटला ज पैसाथी ए बधुं तेमने पोतानुं भणवानुं रहेवानुं करवानुं हतुं। तो आ 30 रुपया दरमियान प्रवास खर्च बाद करता एमनी पासे मात्र 8 आना ज बचे छे। अने आटली रकमथी हवे एमने आगळनो भणતરનો અને રહેવાનો ખર્ચ તેમાંથી નીકાળવાનો હતો। તો એ ખર્ચ કેમ નીકળશે? તો લેખકને એ મૂંઝવણ અનુભવ્યા કરતી એની મથામણ અને પરમહંસ આશ્રમ છે ત્યાં નિવાસ કરે છે, તો તે અંગે ત્યાં તેમણે કેવી અગવડો ભોગવી એનું વર્ણન આમાં સરસ રીતે સાદી અને સરળ ભાષામાં લેખકે કર્યું છે। તો હવે આપણે આ પાઠને વિગતવાર સમજૂતી મેળવીએ। અઢિયાના બાલ્યકાળમાં મેં પાઠશાળામાં થોડા શ્લોકો તથા રુદ્રી વગેરેનું અધ્યયન કરેલું, પણ વ્યાકરણ વગેરે આવડતું નહીં।
મને રહી રહીને થયા કરતું હતું કે જો મારે સારી રીતે ધર્મ પ્રસાર કરવો હોય તો સંસ્કૃત વિદ્યા ભણવી જોઈએ. આવું લેખકને થતું. મારી 23 વર્ષની ઉંમર થઈ ગઈ હતી અને હું હવે મને પોતાના ભણવા માટે ઘણી મોટી ઉંમરનો માનતો હતો. સુરપુરાના એક મહિનાના નિવાસ દરમિયાન અધ્યયન કરવાના મારા વિચારો પાકા થયા. આગળ ભણવાનું વિચારે છે અને એ નક્કી થાય છે. મારી ઈચ્છા હતી કે હું 1-2 વર્ષ થોડું વ્યાકરણ શીખી લઉં, સંસ્કૃત શ્લોકો સમજી શકું એટલે બસ. મેં સુરપુરામાંથી જ સીધા મથુરા વૃંદાવન જવાનું નક્કી કર્યું. મને વિદાય આપવા આખું ગામ હિલોડે ચડ્યું. લોકો તેને વિદાય આપવા આવે છે. સૌની આંખમાં અશ્રુ હતા. દર વર્ષે અહીં આવવાનું એવો સૌનો આગ્રહ હતો. ધર્મના નામે અસંખ્ય લોકોએ અસંખ્ય અડગમાં ઊભા કર્યા હોવા છતાં આજે પણ જો કોઈ નિષ્પૃહ વ્યક્તિ ગામમાં આવી જાય તો લોકો ભાવ વિભોર થઈ જતા હોય છે, મતલબ અંધશ્રદ્ધામાં લોકો માનતા હોય છે. તો અનિયંત્રિત સાધુઓ તથા ભિક્ષુકો, તાંત્રિકો, જ્યોતિષો વગેરે પ્રજામાં અનિશ્ચિત અને જ્ઞાની ઉપજે તેવું વાતાવરણ બનાવતા છોડતા ફરતા હોય છે. આ લેખકને ગમતું નહીં. જો આ બધાને વ્યવસ્થિત તથા નિશ્ચિત કરી શકાય તથા ગરડીથી ગાળીને યોગ્ય અયોગ્ય હિત અહિતનો ભેદ કરી શકાય તો ધાર્મિક ક્ષેત્રમાં બહુ મોટું કાર્ય થઈ શકે તેમ છે. પણ એવું થઈ શકે એવું દેખાતું નથી. લેખક આમાંથી દૂર કરવા માંગે છે લોકોને, પણ એવું દેખાતું નથી. ઊંઝાથી ટ્રેન દ્વારા હું રવાના થયો. ગામ લોકોએ મને 30 રૂપિયા આગ્રહ કરીને આપ્યા હતા. હવે મને લાગ્યું કે જો મારે અધ્યયન કરવું હોય એટલે કે ભણવું હોય તો પૈસાની જરૂર પડશે, એટલે સ્પર્શ નહીં કરવાનો નિયમ ચાલી નહીં શકે. અજમેર રોકાઈને હું મથુરા આવ્યો. હું ઉતર્યો હતો તેની સામે જ જમુનાજીનો ભરપૂર પ્રવાહ. હું બેઠો બેઠો ઘણીવાર આગંતુક શ્રદ્ધાળુઓને જોતો અને નિહાળ્યા કરતા. તેઓ જમુનાજીને ખૂબ જ પૂજ્ય માનતા, પૂજ્ય માનવા છતાં સ્વચ્છતા જરાય ના રાખતા, ગંદકીનો પાર નહીં. આ લેખકને નદી કિનારે ગમ્યું નહીં. લોકો બોલતા, જમના મૈયા કી કૃપા છે. મારા મનમાં પ્રશ્ન થતા, આ જલપ્રવાહ પણ કૃપા કરતો હશે? મતલબ કે આવી તમે ગંદી કરો છો, કૃપા કરે? પ્રકૃતિ પૂજનમાં અટવાયેલા માણસોને નથી તો એક બ્રહ્મનિષ્ઠા થતી કે નથી પ્રાકૃતિક સૌંદર્યની પ્રતીતિ થતી કે આપણે ચોખ્ખાઈ રાખીએ. બસ કર આચમન, માર ડૂબકી કર, ઘોંઘાટ અને ધક્કામુક્કી કરીને નીકળ બહાર. ચારે તરફ ગંદકી જ ગંદકી. થઈ ગઈ ધાર્મિકતા, કરી લીધું કલ્યાણ. આ બધું આપણે જોતા હોઈએ છીએ. તો લેખક પણ આવું અહીંયા જુએ છે. થોડા દિવસ મથુરા રહીને હું વૃંદાવન પહોંચ્યો. નાની ગાડીમાંથી જ મને એક મોટો આશ્રમ દેખાયો. નામ પણ ઘણા મોટા અક્ષરોએ લખાયેલું હતું, શ્રોત મુનિ આશ્રમ. મેં નક્કી કર્યું કે સ્ટેશને ગાડી ઊભી રહેશે, પછી આ આશ્રમમાં રહેવા ભણવા માટે જઈશ. અને લેખક નિર્ણય પ્રમાણે રેલવે સ્ટેશનથી આવ્યો તથા મારી વાત જણાવી કે મારે સંસ્કૃત ભણવું છે, મને રહેવાની તથા ભણવાની સગવડ અહીં મળી શકશે? તો આશ્રમના વ્યવસ્થાપક કહે છે સ્વામીજીને કે હમારે પંડિતજી આપકો પઢને દેંગે લેકિન રહેને કી જગહ નહીં દેંગે, નહીં હૈ. મેં પૂછ્યું કે તો બીજી કોઈ જગ્યા હોય તો બતાવો, કે તમને ભણવા મળશે પરંતુ રહેવા નહીં મળે. તેમણે મને દૂર આવેલા પરમહંસ આશ્રમનું નામ આપ્યું અને ત્યાં જવા સૂચન કર્યું. સાથોસાથ લઘુ કૌમુદી લઈને આવતીકાલે ભણવા આવી જવા પણ સૂચવ્યું. લઘુ કૌમુદી પુસ્તક છે, એ લેવાનું કહ્યું. વિશાળ આશ્રમના બંધ પડેલા 50 રૂમોને જોત જોતામાં હું બહાર નીકળ્યો અને પરમહંસ આશ્રમ જતા પહેલાં લઘુ કૌમુદી ખરીદી લેવા બજારમાં ગયો. આ પુસ્તક ખરીદવા માટે ગીતા પ્રેસ ગોરખપુરની દુકાને સસ્તા તથા સારા પુસ્તકો મળતા હતા. મેં લઘુ કૌમુદી જોયું, આ પુસ્તક જોયું. તેનું મૂલ્ય 10.5 આના એટલે કે 65 હતું અને મારી પાસે માત્ર 8 આના જ બચ્યા હતા. એટલે લેખક પાસે 8 આના જ હતા એટલે બાકીના 18 આના, 15 લાવવા ક્યાંથી? હું નિરાશ થયો, પુસ્તક પાછું આપ્યું. સંસ્કૃત ભણવાની તીવ્રતા લાવેલી હતી, હવે શું કરું? લગભગ 1.5 માઇલ દૂર પરમહંસ આશ્રમે પહોંચ્યો. લેખક પાસે 15 ખૂટ્યા હતા એટલે 18 આના. પરમહંસ આશ્રમ એટલે જેને કોઈ આશ્રમમાં સ્થાન ન મળે તેને માત્ર ઉતરવાની જગ્યા, પાણી પીવાના કૂવા સિવાય બીજી કોઈ સગવડ આ આશ્રમમાં ન હતી. અન્નક્ષેત્રમાં ભોજન કરો અથવા ભૂખ્યા રહો, અહીં પોતાનું પાથરણું પાથરીને સુવો અને કૂવાનું પાણી પીવો. માત્ર એક લંગોટી લગાવીને જ રહેતા સ્વામી બિરગીરીજી તેનું સંચાલન કરતા હતા. બસ એક સ્વામીજી જ અહીંયા રહી અને તેનું સંચાલન કરતા હતા. માણસ બહુ સારા, ભલા અને સમજો,
મને થોડી પૂછપરછ કરી અને પછી એક ખુલ્લી રવેશીમાં આસન લગાવવા કહ્યું. અને આ રીતે લેખક અહીંયા સૂવે છે. અહીં રસોડું ન હતું એટલે જમવાનો તો પ્રશ્ન જ ન હતો. હું મારું જ પાથરણું પાથરીને બેઠો અને ચિંતામાં પડી ગયો. આવતીકાલથી ભણવાનું શરૂ કરવું છે પણ લઘુ કૌમુદીના કેમ ભણાશે, અઢિયારના લાવવા ક્યાંથી, વાતાવરણ અજાણ્યું હતું. આ બધા વિચારો કવિને સતાવ્યા કરતા. કોઈની પાસે કશી વાત કરી શકાય તેમ ન હતી. શું કરવું? કેટલોક સમય ગમગીન રહ્યા પછી ચમકારો થયો કે હવે અઢિયારના લાવવા ક્યાંથી. વૃંદાવનના મુખ્ય મંદિર બિહારીજીના દર્શન કરવા જા અને કોઈ સજ્જન દેખાય તો અઢિયાનામાં કોઈ તે જરૂર આપી દેશે એવું તેમને અંતસ્ફૂર્ણા થાય છે, વિચાર આવે છે. બિરગીરીજીને કહીને હું નીકળ્યો પાછો વૃંદાવન જવા. સામે આવતી પ્રત્યેક વ્યક્તિને હું આશા અને લાલચભરી દ્રષ્ટિથી જોતો કે કોઈ એવું મળી જાત તો હું એની પાસે અઢિયાના માંગું. કદાચ આ માણસ મને અઢિયાના આપે પણ માંગવાની હિંમત ના ચાલે, કદાચ ના પાડી તો, કદાચ અપમાન કરશે તો, કોઈ પાસે માંગીને કોઈ ના કહી દેતો. આમ માણસમાં જ્યારે યાચનાવૃત્તિ જાગે છે ત્યારે તેનું તેજ, ખુમારી અને વ્યક્તિત્વ ઢીલુંઢસ જેવું થઈ જાય છે. તેનો મને પ્રતિક્ષણ અનુભવ થવા લાગ્યો, એટલે કોઈ પાસે માંગવું હોય તો એ બહુ ખરાબ અનુભવ કહેવાય. લગભગ 1.5 માઇલના રસ્તા પર કેટલાય માણસો સામે મળ્યા. મેં સૌને નિહાળ્યા પણ કોઈની પાસે અઢિયાના માગી શક્યો નહીં. આપણે કેટલીક વખત લોકોને જોઈને પણ ખબર પડી જતી હોય છે. બિહારીજીનું મંદિર હવે નજીક આવી ગયું હતું. મને થઈ ગયું કે હું અઢિયાના માગી શકીશ નહીં અને પુસ્તક વિના ભણી શકીશ નહીં. આમ લેખકની નિરાશા વધી ગઈ હતી. તેવામાં મારી દ્રષ્ટિ એટલે કે લેખકની દ્રષ્ટિ રોડ ઉપર બેસીને ટોપલામાં ફળો વેચતા એક માણસ ઉપર પડી. કોઈ અગમ્ય પ્રેરણાથી હું તેની પાસે ગયો. લેખક જાય છે મારી હથેળીમાં રાખેલા આઠાના તેને બતાવતા અને કહ્યું, મારે એક સંસ્કૃત પુસ્તક જોઈએ છે. આ લેખક ફળવારાને કહે છે, અઢિયાના ખૂટે છે, જો તમે મને આપશો તો હું તમને જ્યારે મને મળશે ત્યારે પાછા આપી દઈશ, પણ જો નહીં મળે તો નહીં આપો, લેખક એવું ફળવારાને કહે છે. કશો જ વિચાર કર્યા વિના ફળવારાએ તેને તરત જ અઢિયાના આપી દીધા અને લેખકના આનંદનો પાર ન રહ્યો. લેખકને થયું કે નરસિંહ મહેતાની હુંડી ભગવાને આવી જ રીતે સ્વીકારી હશે. તો ઝડપથી લેખક પેલી દુકાન તરફ દોડ્યા. દુકાન બંધ થઈ રહી હતી. દુકાનદારે મને પુસ્તક આપ્યું, લેખકને આપ્યું. જાણે સ્વર્ગનો ખજાનો મળી ગયો હોય તેટલા હરખથી હું પાછો ફર્યો, એટલા ખુશ લેખક થઈ જાય છે. અને હું મૂર્તિ પૂજામાં બહુ માનતો નહીં, તેમ છતાં કોઈ કોઈ વાર પ્રસિદ્ધ મંદિર વગેરે હોય તો દર્શન કરવામાં પણ બાદ માનતો નહીં. આમ લેખક ત્યાં જાય છે, બિહારીજીના દર્શન કરી અને દિવસ આથમ્યા પછી આશ્રમમાં પાછા આવે છે. આશ્રમને બંધ કરવાનો દરવાજો હતો જ નહીં, તેમ વીજળી પણ હતી નહીં, એટલે કોઈને કાંઈ કયા વિના ચૂપચાપ પોતાના આસને જઈ બેસી ગયો અને લેખકને પુસ્તક મળી ગયું. મને બરાબર યાદ છે કે 1 મહિના સુધી મારી પાસે કશું આવ્યું ન હતું. 1 મહિના પછી 1 રૂપિયો મળ્યો હતો, જેમાંથી 1.5 આનાનું દેવું મેં તરત જ ચૂકવી દીધું, એટલે કે ફળવારાને જે લીધા હતા પૈસા પાછા આપી દીધા. અને 1.5 આના ચૂકવી દેવાનું મહત્ત્વ નથી, પણ જે સ્થિતિમાં શ્રી ભગવાન દાસે મને 1.5 આના આપ્યા હતા તેનું મહત્ત્વ છે. આવા પ્રસંગો જીવનભર વિસરાવા જોઈએ નહીં. હવે અહીંયા લેખકને જે મદદ કરે છે એ એમને યાદગાર રહી જાય છે. આમ 1.5 આના પાઠમાં આપણે જોયું કે લેખકને 1.5 આના મેળવવા માટે કેટલી મુશ્કેલીઓ વેઠવી પડતી હોય છે. પરંતુ કેટલીક વખત સંન્યાસીઓ હોય છે કે માગતા નથી, પણ અમુક વખત એવા નિયમો ચુસ્ત ન રહીને આપણે બાંધછોડ કરતાં શીખવું જોઈએ કે જરૂરતના સમયે આપણે કોઈ પાસે માંગવું પડે તો ત્યારે માંગી પણ લેવું જોઈએ. આમ અહીંયા જ્યારે સંન્યાસીઓ પૈસાનો સ્પર્શ નથી કરતા કે અથવા કોઈ નિયમો હોય છે કે કોઈ પાસેથી કાંઈ લેવું જ નહીં, તો આવા ખોટા નિયમોને અનુસરવું નહીં. પરંતુ આપણે ભણવું જ હોય તો પૈસાની જરૂર પડે એ સ્વાભાવિક છે. તો જ્યારે આપણી પરિસ્થિતિ ન હોય તો આપણે કોઈ પાસે મદદ માંગવામાં સંકોચ અનુભવવો જોઈએ નહીં, જે આપણે અહીંયા આ લેખ પાઠમાં જોયું કે લેખક એક ફળવારા પાસેથી 1.5 આના માગે છે અને સમય કે જ્યારે થશે ત્યારે હું પાછા આપી જઈશ તો એ પરત રકમ ચૂકવી દે છે. આમ જરૂરતના સમયે વ્યક્તિ મદદ કરે એ ખૂબ મહત્ત્વનું છે, એ આપણને આ અહીંયા લેખકના જીવન પ્રસંગ દ્વારા શીખવા મળે છે. તો તમને વિદ્યાર્થી મિત્રો આ પાઠ સમજમાં આવ્યો હશે. તમારો દિવસ શુભ રહે. થેન્ક યુ.